જય શ્રી સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं મેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વિનોદભાઈ ગજ્જર જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. પવનભાઈ સખિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. આનંદનો આવિષ્કાર અને વૈષ્ણવો આપણે જોયું હતું કે શ્રી વલ્લભ છે એમના મામાને ત્યાં આવી પહોંચ્યા છે, પણ એના મામા છે એ તો ખૂબ જ ઘમંડી છે વૈષ્ણવો. એટલે ભગવદ આજ્ઞા થઈ કે આવા ઘમંડીના અભિમાનીના ઘરમાં શું કામ રહ્યા છો. એટલે સવાર થતા જ છે એ શિષ્ય સમૂહને સાથે લઈ અને ચૂપચાપ ઘર છોડી અને આપ શહેરની બહાર પધાર્યા છે મહાપ્રભુજી. અને સુંદર વન ઉપવન છે ત્યાં આવેલો હતો એ રમણીય સ્થાનમાં શ્રી મહાપ્રભુજીએ છે એ વિશ્રામ કર્યો છે, ત્યાં મુકામ કર્યો છે. અને એમના શિષ્ય છે એને મોકલ્યા છે કે તમે જઈ અને ધર્મ સભામાં કૃષ્ણદેવરાયને સમાચાર આપો કે આજે અમે શાસ્ત્રાર્થ કરવા માટે આવીશું. જ્યાં સુધી અમે શંકરાચાર્ય વિદ્યાતીર્થજી સાથે શાસ્ત્રાર્થ ન કરીએ ત્યાં સુધી નિર્ણય છે એ મોકૂફ રાખે. અને દંડવત કરી અને શિષ્ય છે એ સભામાં ઉપડ્યા છે અને પોતે સ્નાન આદિ રસોઈ કરી પ્રભુને ધરી અને ભોજન કર્યું અને સભામાં પધારવાની તૈયારી છે મહાપ્રભુજીએ કરી છે. તો વૈષ્ણવો એક શંકર સંપ્રદાય છે લગભગ હવે વિજય ઘોષ કરવાની તૈયારીમાં છે, પણ શ્રી મહાપ્રભુજીએ કીધું કે જ્યાં સુધી અમે ન આવીએ, શાસ્ત્રાર્થ ન કરીએ ત્યાં સુધી તમે થોડીક વાર ખમજો, પછી આપને યોગ્ય લાગે એ પ્રકાર કરજો. ગોપાલભાઈ ઘુમલિયા, મનીષાબેન અઘેરા, કલાવતીબેન ગોહેલ, રંજનબેન લુણાગરિયા, ગીતાબેન ભુવા, કરશનભાઈ ભુવા, સરિતાબેન ગોધાણી, ભાનુબેન સોની, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો ધર્મ સભા છે એનો સમય થતા વિદ્યાભૂષણ સભા મંડપ પર આવ્યા. અહીંયા સંબોધન શું કર્યું મહાપ્રભુજી માટે એ જોવાનું છે. તો દ્વારપાળોને સતાવહીશ્વરે આજ્ઞા કરી કે આજે ધર્મસભાનો નિર્ણય છે જાહેર થવાનો છે, તેથી વિશેષ શાસ્ત્ર ચર્ચાને કોઈ અવકાશ નથી. માટે જો કોઈ નવો બ્રાહ્મણ શાસ્ત્ર ચર્ચા કરવા આવે તો તેને અંદર છે પ્રવેશ કરવા દેશો નહીં. આવું કહી દીધું છે. હા, જ્યાં સુધી તમને નેટવર્ક પ્રાપ્ત થતું રહે ત્યાં સુધી સત્સંગનો લાભ લેજો. ખૂબ જ સરસ, વેલકમ. વિનોદભાઈ, આપ ગુજરાત પધારી રહ્યા છો, ખૂબ જ સુંદર. નેભાભાઈ, આપનું પણ સ્વાગત છે. તો બીજી બાજુ શ્રી વલ્લભ પોતાના શિષ્ય પરિકર સાથે ધર્મસભા તરફ પધારી રહ્યા હતા અને આપશ્રીએ સુંદર શ્વેત ધોતી ઉપરણો ધારણ કર્યો. વિશાળ તેજસ્વી લલાટમાં ઉર્ધ્વપૃંડ તિલક શોભતું હતું. શ્રી કંઠમાં તુલસીની બે કંઠીઓ ઝૂલતી હતી. પ્રતાપી મુખમુદ્રા અને ગજગતી ચાલતી ચાલતા શ્રી વલ્લભના દર્શન કરી અને નગરજનો છે તો પ્રભાવિત થઈ રહ્યા હતા વૈષ્ણવ. અને સૌ અંદરો અંદર માહે માહે વાતો કરી રહ્યા હતા કે અરે, આ બાળક કોઈ સામાન્ય બ્રાહ્મણ નથી. વામનજી જ ફરીથી બલિરાજાની સભામાં ન પધારતા હોય એવા દર્શન કે થાય છે. તો પ્રભુ જ છે એટલે એવા જ દર્શન થાય ને. તો કે કહો ન કહો પણ આપ કોઈક દિવ્ય મહાપુરુષ છે. તેમની મુખમુદ્રા કેટલી બધી તેજસ્વી અને ગૌરવશાળી છે, અને છતાંય તેમના મુખ ઉપરનું તેજ સાત્વિક છે. તેમની ચાલમાં નમ્રતા છે, તેમની દ્રષ્ટિમાં સૌનું કલ્યાણ છે. શ્રી વલ્લભ સભા મંડપના પ્રવેશ દ્વાર પાસે પધાર્યા
દ્વારપાળો એ મધ્યમ બાંધાના અને મધ્યમ કદના તેજસ્વી પ્રતિભા સંપન્ન શ્રી વલ્લભના દર્શન કર્યા અને તેમને શ્રી વલ્લભનું સ્વરૂપ છે એ હજારો સૂર્ય સમૂહ તેજસ્વી જણાય. આવા અદ્ભુત સ્વરૂપના દર્શન થતા જ તેઓ વિદ્યાભૂષણના આદેશને ભૂલી ગયા અને સત્વરે દોડી અને ધર્મસભામાં જઈ રાય કૃષ્ણદેવને સમાચાર કહ્યા કે મહારાજા ધીરાજ સાક્ષાત વામનજી જ આપણા સભા મંડપમાં દ્વારે છે પધાર્યા છે. અને દ્વારપાળના મુખેથી સમાચાર સાંભળી રાજા આનંદથી પોતાના આસન પરથી ઊભા થઈ ગયા અને તેમને સ્વપ્નમાં થયેલી ભગવદ આજ્ઞા છે યાદ આવી અને પગની અંદર પાદુકા ધારણ કરવાનો વિચાર પણ કર્યા વિના તેઓ ખુલ્લા પગે છે એ સભા મંડપના દ્વાર પર ગયા. મગનભાઈ કોરાટ, સુમિત્રાબેન સાવલિયા, પાવતીબેન, કૈલાસભાઈ, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. શ્રી વલ્લભના દર્શન કરતા જ તેમના બંને હાથ આપોઆપ જોડાઈ ગયા અને મસ્તક છે નમી ગયું. સાક્ષાત પુરુષોત્તમ પધાર્યા છે તેવી અનુભૂતિ તેમના હૃદયમાં થઈ આવી અને તેમને અપરિમિત આનંદ થયો. પુનઃ વંદન કરતા તેઓ વિનંતી કરી રહ્યા છે કે મહારાજ આપનું હું સ્વાગત કરું છું. આપ કૃપા કરી મારા દ્વારે પધાર્યા છો. આપ સભામાં પધારો અને શાસ્ત્ર ચર્ચામાં ભાગ લો તેવી વિનંતી કરું છું. અને ખૂબ માનપાનથી કૃષ્ણદેવ રાયે આપશ્રીને સભા મંડપમાં પધરાવ્યા. રાજાનો આટલો બધો આદર ભાવ જોઈ અને સભાજનો આશ્ચર્ય પામ્યા, પરંતુ આપના દર્શન થતા જ તેઓ સહજ રીતે ઊભા થઈ ગયા અને વંદન કરવા લાગ્યા. શંકરાચાર્ય, વિદ્યાતીર્થજી સહિત સૌ વિદ્વાનોએ ઊભા થઈને આપનો સત્કાર કર્યો. રાજાની વિનંતીથી અને માર્ધવાચાર્ય વ્યાસતીર્થના આગ્રહી આપ સુવર્ણ ઉચ્ચ સિંહાસન પર વિરાજ્યા. સભા મંડપમાં હાજર રહેલા આપના મામા વિદ્યાભૂષણ આ બધું જોઈ અને લજ્જિત થયા. શ્રી વલ્લભે તેમની સામે જોઈ અને મંદ સ્મિત કર્યું. રમણીકભાઈ, રજનીકભાઈ, નીતિનભાઈ ધોકિયા, મહેન્દ્રભાઈ અગેરા, કે શાંગાની, જોશનાબેન ધામેચા, હેમાબેન ગુજરાતી, આપ સર્વનું સ્વાગત છે. તો રાજાનો આટલો બધો આદર ભાવ જોઈ અને સભાજનો આશ્ચર્ય પામ્યા, પરંતુ આપના દર્શન થતા જ બધા છે એ સમજી જ ગયા. તો શ્રી વલ્લભે પૂછ્યું કે કહો રાજન, ધર્મસભામાં કયા વિષય પર ચર્ચા ચાલી રહી છે? રાય કૃષ્ણદેવે હાથ જોડીને વિનંતી કરી કે મહારાજ, શાંકર આચાર્યો અને વૈષ્ણવ આચાર્યો એ બંને વચ્ચે બ્રહ્મના સ્વરૂપ અંગે ચર્ચા છે એ ચાલી અને તેમાં શાંકર આચાર્ય વિદ્યાતીર્થજીએ વૈષ્ણવ આચાર્યને નિરુત્તર કર્યા છે. તો આપશ્રીએ આજ્ઞા કરી કે અમે પણ વૈષ્ણવ મતાનુયાયી છીએ, તેથી અમે ફરીથી શાંકર આચાર્ય સાથે ધર્મ ચર્ચા કરવા ઈચ્છીએ છીએ અને શ્રદ્ધા છે કે આ સભામાં કોઈને તે અંગે કશી પ્રતિકૂળતા નહીં હોય. સૌએ શ્રી વલ્લભની વાત છે એ વધાવી લીધી છે અને કેટલાક અંદરો અંદર આશ્ચર્યથી વાતો કરતા હતા કે આ બાળક અદ્ભુત છે, જાણે સાક્ષાત સરસ્વતીનો જ અવતાર હોય તેવું જણાય છે. અરે, બલિરાજાની સભામાં વામનજી પધાર્યા હોય તેવું લાગે છે. વિદ્યાતીર્થજીએ શાસ્ત્ર ચર્ચાનું શ્રી વલ્લભનું આહવાન છે સ્વીકારી લીધું અને તેમણે શ્રી વલ્લભને પ્રશ્ન કર્યો કે હે બાલ સરસ્વતી, તમે તમારા સિદ્ધાંતો કયા પ્રમાણોને આધારે સિદ્ધ કરશો? શ્રી વલ્લભે આજ્ઞા કરી કે અમે શબ્દ પ્રમાણને જ માનીએ છીએ. બીજા વિચારકો જુદા જુદા અનેક પ્રમાણોને માને છે, પરંતુ તે વાત અમને કબૂલ નથી. બ્રહ્મનો નિર્ણય કરવાનો હોય ત્યારે મુખ્ય એક જ પ્રમાણ સ્વીકારી શકાય અને તે શબ્દ પ્રમાણ. ઇન્દ્રિયો અને અંતઃકરણની ખામીને લીધે પ્રત્યક્ષ પ્રમાણથી બ્રહ્મનો વિચાર કરીએ તો બ્રહ્મનું સાચું જ્ઞાન થઈ શકે નહીં. શબ્દ પ્રમાણ સિવાયના સર્વ પ્રમાણો છે એ પ્રત્યક્ષોપજીવી છે, તેથી તે અમે સ્વીકારતા નથી.
લૌકિક વિષયોની ચર્ચામાં તે પ્રમાણોનો ઉપયોગ કરી શકાય, પરંતુ અલૌકિક વિષયોમાં તેમનો ઉપયોગ થઈ શકે નહીં. વેદના કહેલ અર્થથી જે વિષયોમાં અણુ માત્ર પણ વિપરીતતા આવે તે અમને સ્વીકાર્ય નથી. વિદ્યાતીર્થજીએ પૂછ્યું કે શબ્દ પ્રમાણમાં આપ કયા પ્રમાણો સ્વીકારશો? શ્રી વલ્લભે આજ્ઞા કરી કે વેદ, ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહેલા વાક્યો, બ્રહ્મસૂત્ર અને શ્રીમદ ભાગવત માની સમાધિ ભાષા, આ 4 શબ્દ પ્રમાણો અમને સ્વીકાર્ય છે. વિદ્યાતીર્થજીએ કહ્યું કે વેદ, ગીતા અને બ્રહ્મસૂત્ર એ પ્રસ્થાન ત્રયને અમે પણ પ્રમાણ તરીકે સ્વીકારીએ છીએ, પરંતુ શ્રીમદ ભાગવત અષ્ટાદશ પુરાણ પૈકીનું એક છે, તો બીજા 17 પુરાણોને ન સ્વીકારતા એકલા શ્રીમદ ભાગવતને આપ પુરાણ તરીકે કેમ સ્વીકારો છો? એવો પ્રશ્ન પૂછ્યો. એટલે સરસ શ્રી વલ્લભે જવાબ આપ્યો કે વેદનો અર્થ સર્વ પ્રમાણોમાં, પુરાણોમાં છે પ્રતિષ્ઠિત છે. વેદનો અર્થ છે એ સર્વ પુરાણોમાં પ્રતિષ્ઠિત છે. પુરાણો છે એ વેદના અર્થનો પ્રકાશ કરનાર છે. તેમાં પણ શ્રીમદ ભાગવત પુરાણમાં શુદ્ધ સત પુરુષો છે એનો કપટ રહિત ધર્મ છે એ બતાવેલો છે. જેમ વેદમાં અગ્નિહોત્રાદિ 5 યજ્ઞો કહ્યા છે, તેમાં પુરાણોમાં 4 પુરુષાર્થ અને ભક્તિ સહિત 5 અર્થ કહ્યા છે. શ્રીમદ ભાગવત વેદરૂપી કલ્પ વૃક્ષ ફળ છે. વેદવ્યાસજીએ શ્રીમદ ભાગવત છે એ રચી અને શ્રી હરિના ગુણ ગાયા, ત્યારે જ તેમને પરમ શાંતિ અને સંતોષ થયા. માટે તમામ પુરાણોમાં તે વિશેષ આદર યોગ્ય છે. વેદ, ગીતા અને બ્રહ્મસૂત્રોનો વિસ્તાર એ શ્રીમદ ભાગવતમાં છે. માટે અમે શ્રીમદ ભાગવતને ચતુર્થ પ્રમાણ તરીકે સ્વીકારીએ છીએ. આ પ્રમાણે શ્રી વલ્લભના પ્રતિપાદનથી શાસ્ત્ર ચર્ચામાં પ્રમાણ તરીકે શ્રી વિદ્યાતીર્થજીએ અને ઉપસ્થિત સર્વ વિદ્વાનોએ 4 પ્રમાણો છે એ સ્વીકાર્યા, અને શ્રી વલ્લભનો આ પ્રથમ વિજય હતો. તો શ્રીમદ ભાગવત છે વૈષ્ણવો ચતુર્સ્થયની બદલે પેલા ખાલી 3 જ હતા, શ્રી મહાપ્રભુજીએ છે એમાં સમાવેશ શ્રીમદ ભાગવતનો કરાવ્યો. તો અત્યાર સુધી સર્વ વિદ્વાનો છે એ 3 પ્રમાણો સ્વીકારતા હતા. શ્રી વલ્લભે પ્રમાણ ચતુષ્ટયી સ્વીકારવા માટે સબળ શાસ્ત્ર દલીલો કરી અને પોતાનો મત છે એ પ્રતિપાદન કર્યો. કૃષ્ણાબેન સુદાણી, હેમાબેન ગુજરાતી, પરસોત્તમભાઈ કણઝારિયા, BR આરદેશરા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે આનંદના આવિષ્કારમાં. તો શંકરાચાર્ય વિદ્યાતીર્થજી સાથે શ્રી વલ્લભે શાસ્ત્ર ચર્ચાનો પ્રારંભ કર્યો. આ શાસ્ત્ર ચર્ચા 8 દિવસ સુધી ચાલી અને 8મા દિવસે વિદ્યાતીર્થજીએ મૌન ધારણ કર્યું. ત્યાર પછી બીજા 10 દિવસ સુધી તાર્કિક, મીમાંસક અને સાંખ્ય વિદ્વાનો સાથે શ્રી વલ્લભે શાસ્ત્રાર્થ કર્યો. ત્યાર પછી 3 દિવસ સુધી ગાગા ભટ્ટ નામના વિદ્વાન સાથે શાસ્ત્ર ચર્ચા થઈ અને છેલ્લે 7 દિવસ સુધી સોમેશ્વર પંડિત સાથે શાસ્ત્રાર્થ થયો. આમ સભામાં ઉપસ્થિત સર્વ વિદ્વાનો સાથે કુલ 28 દિવસ સુધી આપે શાસ્ત્ર ચર્ચા કરી અને આ 28 દિવસના શાસ્ત્ર મંથનના અંતે સમુદ્ર મંથનમાંથી નીકળેલા 14 દુર્લભ રત્નોની જેમ પોતાના વિશિષ્ટ વિચારોનું પ્રતિપાદન કરતા સિદ્ધાંત રત્નો છે પ્રગટ કર્યા. અને શ્રી વલ્લભનો આ મત કહેવાય બ્રહ્મવાદ અને બ્રહ્મવાદ નામે છે એ પ્રસિદ્ધ થયો. આજ બ્રહ્મવાદનો ડંકો વાગે, ડંકો વાગે જય ડંકો વાગે, આજ બ્રહ્મવાદનો ડંકો વાગે. અને પાછળથી તેને સુધાદ્વૈત બ્રહ્મવાદ તરીકે ઓળખવામાં આવ્યો. શ્રી વલ્લભના સુધાદ્વૈત બ્રહ્મવાદના મુખ્ય સિદ્ધાંતો જે તેમણે 4 શાસ્ત્રના પ્રમાણથી પ્રતિપાદિત કર્યા તે હવે આપણે જોઈએ. તો આ સિદ્ધાંતોમાં મુખ્યત્વે બ્રહ્મ, જીવ અને જગત એ ત્રણેયનું સાચું સ્વરૂપ છે બતાવવાનો આપે પ્રયત્ન કર્યો છે. આપ શ્રીના વિચારો સંક્ષેપમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો વેદમાં ઈશ્વરને બ્રહ્મના નામથી ઓળખવામાં આવે છે. તેમને જ બ્રહ્મસૂત્ર પરમાત્મા કહે છે, ગીતા ઈશ્વર કહે છે અને ભગવાન છે ભાગવત છે એ ભગવાન કહે છે. ગીતા ઈશ્વર કહે છે, ભાગવત છે એ ભગવાન કહે છે. જય હો વિનોદભાઈ.
તો બ્રહ્મ સચ્ચિદાનંદ છે, તેમાં સત ચિત્ત અને આનંદ રહેલ છે. જય હો કરશનભાઈ. તો તેમાં સત ચિત્ત અને આનંદ રહેલ છે. તેનો આનંદ છે અગણિતાનંદ છે, એને ગણી ન શકાય, તેથી તે પરમાનંદ કહેવાય છે. પરંતુ તે તેમનું આખું સ્વરૂપ આનંદમય અલૌકિક છે, તે અર્થમાં તે સાકાર પણ છે. તો બ્રહ્મમાં સત્વ, રાજસ અને તમો ગુણ જેવા પ્રાકૃત ગુણો છે, અને તેથી તે નિર્ગુણ અથવા નિર્ધર્મક કહેવાય છે. પરંતુ બ્રહ્મમાં અલૌકિક ષડ ધર્મો રહેલા છે, તેથી તે સધર્મક પણ કહેવાય છે. અને બ્રહ્મના અનંત રૂપો છે. બ્રહ્મ છે એના અનંત રૂપો છે, અને ગુણાવતાર દેવો એ બ્રહ્મના જુદા જુદા રૂપો છે. બ્રહ્મ છે એ સત્ય છે. જય હો ગોપાલભાઈ. નૂતનબેન જાવિયા સ્વાગત છે. તો બ્રહ્મમાંથી તેમની ઈચ્છાથી જ જગત છે એ પ્રગટ થયું છે. બ્રહ્મનું ક્રીડાધામ અક્ષર બ્રહ્મ ગણિતાનંદ છે, અને અક્ષર બ્રહ્મનો જ વ્યાપ એ જગત છે. તેથી બ્રહ્મ આધિદૈવિક સ્વરૂપ છે, અક્ષર બ્રહ્મ તેનું આધ્યાત્મિક સ્વરૂપ છે, અને જગત તેનું આધિ ભૌતિક સ્વરૂપ છે. આ વસ્તુ આપણે 2-3 વખત આપણે સમજી ચૂક્યા છીએ, પણ તોય વૈષ્ણવ આપણા મગજમાં બેસવું અઘરું થઈ પડે. રંજનબેન જય હો. પ્રીતિબેન પટેલ સ્વાગત છે. શું કીધું? બ્રહ્મ છે આધિદૈવિક સ્વરૂપ છે, અક્ષર બ્રહ્મ તેનું આધ્યાત્મિક સ્વરૂપ છે, અને જગત તેનું આધિ ભૌતિક સ્વરૂપ છે. આમ જગત છે બ્રહ્મમાંથી જ આવિર્ભાવ પામેલું હોવાથી, અને તેનો તિરોભાવ પણ બ્રહ્મમાં જ થતો હોવાથી જગત પણ સત્ય છે. બ્રહ્મ જગતનું ઉપાદન કારણ છે. હેમાબેન જય હો. ચતુરગીરી ગોસ્વામી સુરતથી ઉપસ્થિત થઈ ચૂક્યા છે. આપનું સ્વાગત છે. જ્યોત્સનાબેન ધામેચા, આપનું પણ સ્વાગત છે. બ્રહ્મ છે જગતનું ઉપાદાન કારણ છે. વિવિધ નામ રૂપના ભેદથી જગતના સર્વ જડ ચેતન પદાર્થોમાં પણ અંશ રૂપે રહેલ છે, માટે જગત મિથ્યા નથી. જેવી રીતે અગ્નિમાંથી તણખા છૂટા પડે, તેવી રીતે અક્ષર બ્રહ્મમાંથી જીવો છે એ છૂટા પડ્યા છે. જીવોમાં બ્રહ્મના સત અને ચિત્ત તત્વો મોજૂદ છે, પરંતુ બ્રહ્મનો આનંદ અંશ છે એ તિરોધાન થતા જીવ છે બ્રહ્મના દિવ્ય ધર્મોથી રહિત છે, માટે તે પ્રાકૃત છે. આમ જીવ ભગવાનનો અંશ છે, પણ ભગવાન નથી. જીવ છે એ જગતમાં આવ્યા પછી ભગવાનને ભૂલી જાય છે, અને તેને પોતાના મૂળ સ્વરૂપનું જ્ઞાન પણ રહેતું નથી. તેથી તે અહંતા અને મમતામાં ફસાયેલો છે. અહંતા અને મમતાના કારણે પંચ પરવા અવિદ્યામાં ફસાયેલો જીવ અહંતા મમતા રૂપી સંસારને સત્ય માને છે, પણ વાસ્તવમાં અહંતા મમતા રૂપી સંસાર મિથ્યા છે. તેનો ત્યાગ કરવા જીવ પોતાના અને ભગવાનના સાચા સ્વરૂપને છે એ જાણી શકે છે, અને નિષ્કામ ભક્તિ દ્વારા તેને પામી શકે છે. ટૂંકમાં બ્રહ્મ સત્ય છે, જગત સત્ય છે, જીવ ભગવાનનો અંશ છે, અને સંસાર મિથ્યા છે. કરોડો ગ્રંથોમાં પ્રતિપાદન થયેલો આ સિદ્ધાંત એ જ શ્રી વલ્લભનો શુદ્ધાદ્વૈત સિદ્ધાંત. તો આ સિદ્ધાંતનું પ્રતિપાદન આપશ્રીએ પાછળથી અણુભાષ્ય અને તત્વાર્થ દીપ નિબંધ દ્વારા સુંદર રીતે કર્યું છે. આ જગત છે વૈષ્ણવ એ સત્ય છે. તો આ સિદ્ધાંતનું પ્રતિપાદન કરવા માટે વિદ્યાનગરની સભામાં 28 દિવસ સુધી શાસ્ત્ર ચર્ચા કરી, અને સૌ વિદ્વાનોને ચૂપ કરી દીધા. શાસ્ત્ર ચર્ચા દરમિયાન કેટલીય વાર ઘણા વાદીઓ છે એક સાથે પ્રશ્નો કરતા, પ્રશ્નનો મારો ચલાવતા, ત્યારે આપ એક સાથે સૌના ઉત્તરો આપી શકે અને સૌને નિરુત્તર પણ કરી શકતા. અને કેટલીક વખત આપ એવો બુદ્ધિ વૈભવ દર્શાવતા કે એક જ જવાબમાં અનેક પ્રશ્નોના છે એ ભેગો જવાબ આવી જાય.
તો 28 દિવસના અંતે સૌ મૌન થઈ ગયા. ત્યારે રામકૃષ્ણ દેવે સભાને છે સંબોધતા એવું કહ્યું, મને લાગે છે કે હવે આ સભામાં ઉપસ્થિત કોઈ વિદ્વાનને વિશેષ શાસ્ત્ર ચર્ચા કરવાની ઈચ્છા જણાતી નથી. હજી જો કોઈને ઈચ્છા હોય તો તેઓ આગળ આવે, પરંતુ કોઈ ઊભું થયું નહીં. હવે શ્રી વલ્લભ સાથે છે કોઈ શાસ્ત્ર ચર્ચા કરી શકવા માટે બાકી રહ્યા નથી. દરેકના જે પ્રશ્નો હતા એ બધા છે એના જવાબ છે જડબાતોડ મળી ચૂક્યા છે. એટલે હવે કોઈ છે પ્રશ્ન ઉઠાવી શકે એમ જ છે નહીં. કોઈ શાસ્ત્ર ચર્ચા કરવા તૈયાર હવે નથી. અને રાજાએ મધ્યસ્થી તરીકે બેઠેલા વિદ્વાનોને કહ્યું કે આપ સૌએ ઘણા દિવસોથી એક ચિત્તે આ સર્વ શાસ્ત્ર ચર્ચાનું શ્રવણ કર્યું છે. માટે આ શાસ્ત્ર ચર્ચાનું જે કંઈ પરિણામ આપે નિશ્ચિત કર્યું હોય તે અમને સભામાં જણાવો. સભાને તમે કહો. એટલે મધ્યસ્થોના અગ્રેસર વિદ્વાને પોતાનો નિર્ણય જણાવતા કહ્યું છે કે આજની આ ધર્મ સભાનો નિર્ણય કરવો અમારા માટે મુશ્કેલ છે, કારણ કે બાલ સરસ્વતી શ્રી વલ્લભ દીક્ષિતે અમારી માન્યતાના સર્વ મતોનું ઓછે વત્તે અંશે ખંડન કર્યું છે. છતાં મધ્યસ્થ તરીકે અમારામાં શ્રદ્ધા મૂકવામાં આવી છે. ત્યારે અમારે ન્યાયપૂર્ણ રીતે રહેવું જોઈએ અને કહેવું જોઈએ કે શ્રી વલ્લભ દીક્ષિતે કુશળતાપૂર્વક પૂર્ણ શાસ્ત્ર સંમત રીતે તેમનો સિદ્ધાંત છે એ સ્થાપિત કર્યો છે. તે સિદ્ધાંત અહીં સર્વોચ્ચ રીતે સ્વીકૃત થયો છે. સભાના કોઈ વિદ્વાન તેનું ખંડન કરી શક્યા નથી. તો જે મત છે શ્રી વલ્લભે અત્યારે જાહેર કર્યો છે, પોતાનો મત છે સ્થાપિત કર્યો, એનું ખંડન હવે કોઈ કરી શકે એમ નથી લાગતું. અને શ્રી વલ્લભ દીક્ષિતનો આ સિદ્ધાંત બ્રહ્મવાદના નામે પ્રસિદ્ધ થયો છે. પરંતુ માયાની સહાયતા વગર તેમનો બ્રહ્મવાદ છે એ શુદ્ધ સ્વરૂપનો હોવાથી અમારા મતે તેમનો મત શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ છે. સમગ્ર વાદ દરમિયાન શ્રી વલ્લભ દીક્ષિતે પોતાનું ઉચ્ચ કોટીનું શાસ્ત્ર જ્ઞાન છે એ દર્શાવ્યું છે. વેદની સર્વ શ્રુતિઓની એક વાક્યતા સિદ્ધ કરી છે. ચારેય શબ્દ પ્રમાણોની વિચાર સુસંગતતા સિદ્ધ કરી આપી છે. ગાગા ભટ્ટ સાથેના વાદમાં વ્યાકરણ જેવા વિષયમાં પણ આપશ્રીએ પોતાની અપ્રિતમ વિદ્વતા, વક્તૃત્વ શક્તિ, ચાતુર્ય અને પ્રવીણતા બતાવ્યા છે. માટે અમે સર્વાનુમતે આ ધર્મસભામાં તેમનો વિજય છે જાહેર કરીએ છીએ. તો અહીં શ્રી વલ્લભ છે એમનો વિજય છે જાહેર કરવામાં આવ્યો અને તેમને અભિનંદન આપી અમારા હૃદયના આશીર્વાદ આપીએ છીએ, આમ મધ્યસ્થીઓએ કહ્યું. અને મધ્યસ્થોના આ નિર્ણય સાંભળી રાય કૃષ્ણદેવે શ્રી વલ્લભને સભામાં સર્વોચ્ચ સિંહાસને પધરાવ્યા. સભાજનોએ પુનઃ શ્રી વલ્લભનો છે એ વિજય જય ઘોષ કર્યો અને સર્વેએ ઝીલ્યો. રાજાએ શ્રી વલ્લભને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. શંકરાચાર્ય, વિદ્યાતીર્થજી સહિત સર્વ અગ્રણી આચાર્યો, પંડિતો અને સભાસદોએ શ્રી વલ્લભ દીક્ષિતને વંદન કરી ખેલદિલીથી તેમનો સત્કાર કર્યો અને તેમને અભિનંદન આપ્યા. વિજયનગર શહેરના પ્રજાજનોને શ્રી વલ્લભના વિજયની જાણ થતા સૌ સભા મંડપ તરફ છે ઉભરાવા લાગ્યા. મંડપની બહાર લોકોની ભારે છે ભીડ જમી. સૌએ બુલંદ નાદે શ્રી વલ્લભનો જય ઘોષ કર્યો. રામકૃષ્ણ દેવે જાહેર કર્યું કે આજે શ્રી વલ્લભને સન્માનપૂર્વક તેમના મુકામે પધરાવવામાં આવશે અને આવતીકાલે શુભ મુહૂર્તમાં તેમનો કનકાભિષેક થશે. માટે આપ સૌ તેમના કનકાભિષેક મહોત્સવમાં ઉપસ્થિત થાઓ. જયો નૂતનબેન, હા, જયો વિનોદભાઈ મોદી, ઉષાબેન મોદી, આપનું પણ સ્વાગત છે. વિનોદભાઈ જતા રહ્યા લાગે કોમેન્ટ કરીને. અનિલાબેન, પ્રભુદાસભાઈ સ્વાગત છે. હેમાબેન ગુજરાતી, જય હો.
ગીતાબેન સૂચક આપનું પણ સ્વાગત છે. તો પોતાની ચતુરંગીની સેના સાથે સન્માનપૂર્વક શ્રી વલ્લભને શોભાયાત્રામાં પધરાવતા રાય કૃષ્ણદેવે વિનંતી કરી કે આપ પાલખીમાં બિરાજો. શ્રી વલ્લભે સસ્મિત વદને કહ્યું કે રાજન, મારું વ્રત છે ખુલ્લા પગે ચાલવાનું, એટલે હું પાલખીમાં નહીં બેસું. રાજાના ખૂબ આગ્રહથી આપ શ્રીના સેવક શ્રી દામોદરદાસજીએ આપના પાદુકાને પાલખીમાં પધરાવ્યા અને સેના સાથે વાંચતે ગાજતે શ્રી વલ્લભની શોભાયાત્રા છે એ નીકળી. રાય કૃષ્ણદેવનો હસ્ત પકડી આપ ખુલ્લા ચરણારવિંદે ચાલતા હતા અને ચારે બાજુ વિદ્વત વર્ગની સાથે આપ ઘેરાયેલા હતા. માર્ગમાં આપના ઉપર પુષ્પવૃષ્ટિ થતી હતી અને હજારો નગરજનો આપનો જય જય જયકાર છે એ કરતા હતા. ચોક્કસ વિનોદભાઈ, ચોક્કસ ખાલી નામ આપશો તો પણ આપણે પ્રાપ્ત થઈ જશું. ને હવે નંબર તો આપણે વોટ્સઅપ ઉપર છે, એટલે કોઈ ચિંતા નથી. અવશ્ય પધારો. હા, સોના મોરોનો અભિષેક કરશે. હા, કોરાટ મગનભાઈ, હા, બિપિનભાઈ ડોગરિયા, સર્વનું સ્વાગત છે. તો સર્વ જગ્યાએ જ્યાં જ્યાં જે રસ્તે આગળ વધી રહ્યા છે ત્યાં નગરજનો છે એ શ્રી વલ્લભનો જય જયકાર કરી રહ્યા છે. મામા વિદ્યાભૂષણે પોતાના ભાણેજને આવું અપૂર્વ માન મળતું જોયું અને અભિમાન છે એ બાજુએ હડસેલી એક બાજુ મૂકી અને પોતાને ઘેર પધારવા માટે વિનંતી કરી ભાણેજને અને પોતાના અપરાધની ક્ષમા માંગી કે માફ કરી દે ભાણિયાભાઈ. તો શ્રી વલ્લભે છે એ મામાની ઈચ્છાનો સ્વીકાર કરી અને તેમના ઘેર પધારવાની અનુમતિ છે એ આપી. ઘેર પધારી સૌ પ્રથમ આપે પોતાના માતૃચરણ અને વડીલો પાસે જઈ અને નમ્રતાથી છે વંદન કર્યા અને આશીર્વાદ માંગ્યા. શ્રી અલમાજીના હર્ષનો આજે પાર ન હતો. માતા છે એની છાતી તો ગજગજ ફૂલે ને વૈષ્ણવો. તો પોતાના પ્રતાપી પુત્રને ભરેલા અપૂર્વ વિજયથી તેમના નેત્રોમાં હર્ષના આંસુ છે એ પણ આવી ગયા હતા. તો ફૂલી અંગના સમાઈ અને તેને પોતાના પતિ શ્રી લક્ષ્મણ ભટ્ટજીની વાત છે યાદ આવી કે આ કોઈ સામાન્ય બાળક નથી, સાક્ષાત ભગવાન છે એ આપણે ત્યાં પધાર્યા છે. અને માતાએ શ્રી વલ્લભના મસ્તકે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. રામકૃષ્ણ દેવે શ્રી વલ્લભને વિનંતી કરી. તો વૈષ્ણવો અહીંયા વિજય થયો જેવો કે તુરત જ છે મામા તો અભિમાની હતી, એના ઘરે રહેવાનું નહોતું, છતાં પણ મા ત્યાં બિરાજમાન હતા માતા, એટલે એમના આશીર્વાદ લેવા છે ગયા. અત્યારે આપણે જેમ મોદી છે એમ જેમ હીરાબાના દર્શન કરવા, એમના ચરણ સ્પર્શ કરવા, પગે લાગવા, આશીર્વાદ લેવા આવે એ જ પ્રકાર. તો આ પ્રકાર છે અનુસરવાની વાત છે, કોણ કોના જીવનમાં ઉતારે છે એ વસ્તુ છે. શ્રી વલ્લભ છે એમનું જીવન ચરિત્ર જોઈ અને વૈષ્ણવો એને અનુસરવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. મહાનુભાવો જેવા જેવા થઈ ગયા છે એના જીવન ચરિત્રોમાંથી આપણે શું ઉતારવાનું છે જોવાનું છે. પછી એ તમે સ્વામી વિવેકાનંદ લઈ લ્યો કે જ્યાં પણ જાય છે ત્યાં આપણી ભારત માતા પ્રત્યે એમને પ્રેમ હતો, આપણા ધર્મ પ્રત્યે પ્રેમ હતો. તો ત્યાં પણ એમણે વૈષ્ણવો ત્યાં પણ એને ચર્ચા કરી હતી. તો 7,000 છે લોકોનું ત્યાં આખું ઓડિયન્સ હતું અને બધાય સૂટ બૂટ વાળા હતા ઓડિયન્સની અંદર. અને આ એક જ છે વિવેકાનંદ કે જેમને આવા વસ્ત્રો છે ધારણ કરેલા. અને બધાને આ છે એમ લાગતું હતું ક્યાંથી આ સાધુડો આવી ગયા, છતાં પણ છે વૈષ્ણવો એમની વચ્ચે છે પોતે વિજય પ્રાપ્ત કર્યો. તો સાદગી એમની અંદર પણ, અને શ્રી સાદગી અહીંયા શ્રી વલ્લભ પણ એટલી જ સાદગી છે. તો વૈષ્ણવો તમે કેવા પહેરવેશ કરો છો, કેવા વેશે જાઓ છો, એના કરતાંય શુદ્ધ વસ્ત્રો છે, તમારી વિચારોની શુદ્ધતા છે, તમારામાં રહેલું જ્ઞાન છે, તો તમે ગમે તે ક્યાં પણ છે એ જશો તો પ્રભુ તમારી સાથે છે. પ્રભુની અંદર તમને દ્રઢ શ્રદ્ધા છે એટલે અવશ્ય તમારો વિજય થાય ને થાય. વૈષ્ણવો
હા, સરસ. એટલે કહેવાનો અર્થ એમ છે કે આવા જેવા જીવન ચરિત્રો છે ઉમદા, એમને અનુસરવાનું, એમના લક્ષણો છે આપણામાં ઉતારવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. હા, સત્તમણ સુવર્ણ નવ લીધી અને ખાલી 7 છે એ સોનામર લીધી ગીતાબેન, અને એ પણ છે પ્રભુ સેવા અર્થે જ પધરાવી આપી. ખૂબ જ સરસ. રસિકભાઈ ગડિયા સ્વાગત છે. જય હો કરશનભાઈ. તો અહીંયા છે માતા ઈલમાએ શ્રી વલ્લભના મસ્તકે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા. રાય કૃષ્ણદેવે શ્રી વલ્લભને વિનંતી કરી કે આવતીકાલે આપનો કનકાભિષેક થશે, હવે હું તેની તૈયારી કરાવું છું અને યથા સમયે આપને પધારવાનું છે નિમંત્રણ મોકલાવીશ એમ રાજાએ કીધું, અને આપ કૃપા કરી પધારવાની અનુમતિ આપો. શ્રી વલ્લભની અનુમતિ મેળવી રાય કૃષ્ણદેવ પોતાના મહેલ પાછા ગયા. તો હવે આ જે કનકાભિષેક છે વૈષ્ણવો, એ આપણે કાલે છે વ્યવસ્થિત જોઈ લેશું. પણ એક વાત કહી દઈએ કે શ્રી વલ્લભને મળવા માટે માધવાચાર્ય શ્રી વ્યાસતીર્થજી છે એ આવ્યા અને શ્રી વલ્લભે તેમનો યથોચિત સત્કાર કર્યો અને કહ્યું કે મારા લાયક આજ્ઞા કરો. શ્રી વ્યાસજીએ વિનંતી કરી, આપ બાલ સરસ્વતી વાકપતિ છો, આપ મારા આદેશને સ્વીકારી માધવ સંપ્રદાયના આચાર્ય સિંહાસન પર આરૂઢ થાવ અને મધ્વ સંપ્રદાયનો પ્રચાર કરો. શ્રી વલ્લભે કહ્યું કે જગતમાં જીવ કશું કરી શકતો નથી. વાહ ભાઈ વાહ. તો સર્વ કઈ ભગવદ ઈચ્છા પ્રમાણે થાય છે, આવું શ્રી વલ્લભ પણ કહે. વૈષ્ણવો જો, તો પછી આપણે શું કામ એવું કરવું જોઈએ, કેવું જોઈએ વૈષ્ણવો કે આ હું હતો તે થયું, આ હું કરું છું. તો સર્વ કઈ છે ભગવત ઈચ્છાથી થાય, તો જેવી ભગવત ઈચ્છા હશે તેમ સર્વ થશે. રાત્રે શ્રી વલ્લભ છે એમને સ્વપ્નમાં ભગવદ આજ્ઞા થઈ કે આપ છે વિષ્ણુ સ્વામી સંપ્રદાયના આચાર્ય બની, બરાબર, વિષ્ણુ સ્વામી સંપ્રદાયના આચાર્ય બનો એવું સ્વપ્નમાં કહ્યું છે પ્રભુએ, અને તેનો વિસ્તાર કરવા કહ્યું છે. સો શ્રી વ્યાસતીર્થજી છે એનો આદેશ છે આપ સ્વીકારશો નહીં, તરત જ છે એ આજ્ઞા થઈ ચૂકી છે. એટલે બધું પ્રભુના નિર્દેશ અનુસાર છે અત્યારે ચાલી રહ્યું છે, ને શ્રી વલ્લભ છે પ્રભુની આજ્ઞા છે ક્યારેય ઉથાપે નહીં. તો આ પ્રમાણે આપણે આવતીકાલે છે રાજ્યસભાની અંદર કેવી રીતે કનકાભિષેક થશે આવતીકાલે આપણે જોઈશું. આજે આપણો સમય થઈ ચૂક્યો છે. જય નૂતનબેન. એક બેન છે એ ગ્રુપને આપણા ગ્રુપમાં જોડાવવું છે અને લિંક માગે છે પણ તે નથી આવડતું. તમે વોટ્સએપ ગ્રુપમાં છો ગીતાબેન? એને એટલું જ કહેવાનું હોય કે ફેસબુક ઉપર પુષ્ટિ સત્સંગ છે એ સર્ચ કરો, પછી આપણો લોગો દેખાય એમાં છે એને જઈને પેજને લાઈક કરી દેવાનું છે. પુષ્ટિ સત્સંગ પેજને લાઈક અથવા ફોલો કરવાનું હોય. તમે નથી તો તમારે આટલું કહેવાનું છે કે પુષ્ટિ સત્સંગ છે સર્ચ કરો ફેસબુક ઉપર, પછી આપણો લોગો આપણે દેખાવા લાગીએ એટલે એ પેજને એને શું કરી દેવાનું છે, લાઈક અથવા તો ફોલો કરી દેવાનું. બ્લુ અક્ષરે લખેલું હોય ફોલો, એને ક્લિક કરી દઈએ એટલે એ જોઈન્ટ થઈ જશે, બરાબર. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.